नमस्कार विद्यार्थी मित्रों, बोरसेल गुरुजी यूट्यूब चैनल में आप सबनु स्वागत है। जवाहर नवोदय विद्यालय धोरण 5 में एग्जाम की तैयारी करता विद्यार्थियों माटे विभाग 3 भाषा गुजराती नो भाग 4 आज आप जोवानो छे। मित्रों, 1 થી 3 भाग जो तमे न जोया हो तो तेनी लिंक नीचे डिस्क्रिप्शन बॉक्स में आपेली है। आ वीडियो पते त्यारबाद आ 3 ને 3 वीडियो जुओ तेथी विभाग 3 की तैयारी खूब सारी रीते थई सके। तो चलो मित्रों, आपणो वीडियो चालू करिए। मित्रों, वीडियो जोता पहला जो तमे अमारी चैनल ने सब्सक्राइब करवानी बाकी हो तो चौक्कस सब्सक्राइब करजो, जेथी आपने आ प्रकारना वीडियो नी माहिती तरत मळी रहे। बाजू में आपेलू बेल आइकॉन पण दबावानू भूलता नहीं। आपणे फकरो 2 वखत वाँचवो पड़े, शांतिथी 1 वखत वाँचीए पछी ज्यारे सवाल जवाब आपणे करीशुं त्यारे पण वाँचता जवानुं। सौथी वधु वर्षो पहला रेड क्रॉस संस्था अस्तित्व में आती। जीन फेन्ड्री ड्यूरेंट नामना एक स्विस बैंकरे 1859 में इटली में सोल्फेरियन विग्रहना घवायेला सैनिकों ने दयाजनक स्थिति जोई त्यारे आ माटेनी प्रेरणा तेमने मळी हती। ड्यूरेट युद्ध में घवायेला सैनिकों की संभाल राखवा माटे एक संस्था उभी करवामां आवी। तेने लाग्यू के तेओ गमे ते पक्ष में लड़ता होय परंतु तबीबी सारवार मळवी ज जोईए। ड्यूरेंट 1864 में स्विट्ज़रलैंड में आवेला जिनीवा में आ माटे एक समिति की रचना करी। 1901 में सौथी पहलू शांति माटेनुं नोबल पुरस्कार तेमने मळ्युं हतुं। रेड क्रॉसनो झंडो सफेद फलक पर लाल चोकड़ीवाळो छे जे स्विस झंडाथी ऊंधुं छे। सोल्फेरियन विग्रह क्यारे थयो हतो मित्रों? तो तमे जोई शको, सोल्फेरियन विग्रह 1859 में थयो हतो। रेड क्रॉसनी रचना शुं काम थई छे? तो रेड क्रॉसनी रचना आपणे जोई ने के सैनिकों माटे के शांति नोबेल पुरस्कार करवा माटे युद्ध में घवायेला सैनिकों की तबीबी सारवार माटे रेड क्रॉसनी रचना करवामां आवी छे। आगळनी वात करीए मित्रों, त्रीजो प्रश्न जोईए के जीन फ्रेन्ड्री ड्यूरेंट शू हता? डॉक्टर हता, इटालिक सैनिक हता, स्विस सैनिक हता के स्विस बैंकर हता? तो जो अहीं आपेलू छे जेनरी ड्यूरेंट नामना एक स्विस बैंकर हता, तेथी तमारो जवाब मित्रों आवे डी। ड्यूरेंट नोबल पारितोषिक मेळव्यू सेना माटे मेळव्यू? शांति माटे। ईसवीसन 1901 में मेळव्यू हतुं। स्विस झंडो केवो छे? सफेद पलक पर लाल चोकड़ी वाळो। तो अहीं जो स्विस झंडो रेड क्रॉसनो ए सफेद पलक पर लाल चोकड़ी वाळो छे। लाल फलक पर सफेद पलक पर सफेद चोकड़ी के लाल फलक पर सफेद चोकड़ी? सफेद पलक पर लाल चोकड़ी वाळो झंडो आपेलो। आगळना फकरानी वात करीए ते पहला जो तमे अमारी चेनल ने सब्सक्राइब करवानी बाकी होय तो चोक्कस सब्सक्राइब करजो मित्रों, अने वीडियो गमे तो एक लाइक आपी देजो। घणा समय पछी माणसे कंईક શોધ્યું જેને દુનિયાની વાહન વ્યવહારની પદ્ધતિનું પરિવર્તન આવ્યું, તે પૈડું હતું। આ એક જ પૈડું કે જેને બળદગાડામાં, સાયકલમાં, બસમાં, આગગાડીમાં જુઓ છો, આજે આપને એવી માન્ય સામાન્ય વસ્તુ લાગે એક મહાન શોધ હોય તેને કોઈ માનવા તૈયાર નથી। પણ આ નાની વસ્તુ બનાવવા અને તેને ઉપયોગીતા સમજવા માણસને ઘણો સમય લાગ્યો હતો। पहला जारे भारे वजन उपाड़वा माटे मानसो प्राणीनो उपयोग थतो हतो, तमे कल्पना जरूर करी सको कि केटलू मुश्किल हतुं। पछीथी कोईकने समजायुं के सपाट वस्तु करता गोळाकार वस्तु वधु झड़पथी खसे छे। सौथी पहेलुं बळदगाड़ू एक लाकड़ाना टुकड़ामां गोळाकार लाकड़ाना टुकड़ाने जोड्या तेवुं देखायुं हशे। आपने जीवनमांथी पैडाने दूर राखवानो अर्थ थयो के आपनी संस्कृति ने थंभावी देवी। पैडानी शोध पछी माणसे वजन उपाड़वानुं नहोतुं पड्युं, वजन उपाड़वा माटे ओछी शक्ति खर्ची पड़ती थी, पहला करता वधु झड़पथी दौड़वानुं शुरू कर्युं। वजन उपाड़वा माटे प्राणीनो उपयोग शुं कर्यो मित्रों? बंद कर्यो। तो आपणो जे जवाब आवशे ते आवशे वजन उपाड़वा माटे ओछी शक्ति खर्चवी पड़ी। अत्यारे प्राणीनो उपयोग तो आजे पण आपणे करीए ज छीए। આજે પૈડું એ કોઈ મહાન શોધ હોય એમ લાગતું નથી, કારણ કે પૈડાનો ઉપયોગ એ અર્વાચીન વસ્તુ છે, તેને ઘણા સમય પહેલાં શોધ થઈ ગઈ, તેનો ઉપયોગ હવે ખૂબ સામાન્ય થઈ ગયો છે।
તેનો ઉપયોગ ખરેખર ખૂબ સામાન્ય થઈ ગયો, તેથી આપણે તે મહાન શોધ લાગતી નથી. આગળના પ્રશ્નની વાત કરે, પહેલાના માનવીએ પૈડા વિશે વિચાર્યું, શું વિચાર્યું? સપાટ લાકડા ટુકડો જોરથી ખેંચી શકાય, પ્રાણીઓ વજન ઉપાડતા જોઈએ, પૈડા વગરના પૈડ ગાડાને ધકેલતી વખતે ગોળાકાર વસ્તુ ગબડાવતી વખતે. શું વિચાર્યું હશે? ગોળાકાર વસ્તુને ગબડાવતી વખતે વિચાર્યું હોય, સપાટ કરતાં ગોળ વસ્તુ ઝડપથી આગળ વધી શકે. ચોથો પ્રશ્નની વાત કરીએ તો આપના જીવનમાંથી પૈડાને દૂર કરવો એનો મતલબ શું? કે માણસ બિલકુલ ખસી જ ન શકે નહીં, આપણે બિલકુલ કામ જ ન કરી શકીએ નહીં, અત્યારે સંસ્કૃતિ સાવ અટકી જાય. હા, તો આપણે સંસ્કૃતિને થંભાવી દઈએ તેવું આપેલું છે. તેથી તમારો જવાબ આવશે મિત્રો સી આવશે. ડી પ્રશ્નનો વાત કરીએ કે આ ફકરા માટે નીચેનામાંથી કયું શીર્ષક યોગ્ય છે? તો કયું શીર્ષક યોગ્ય છે? પૈડાની મહાન શોધ, માનસ અને પૈડું, વાહન વ્યવહારની રીતો કે પ્રાણી અને પૈડું. તો પૈડાની મહાન શોધ એ આ શીર્ષક. એટલે શું મિત્રો? કે કોઈ પણ ફકરો આપેલો હોય તેનું એક નાનું નામ, જેમ આપણે પિક્ચરનું નામ હોય તે. તો મિત્રો ફરીથી જો વિડીયો ગમતો હોય તો ચોક્કસ લાઇક કરો, બાજુનું બેલ આઇકોન દબાવવાનું બાકી હોય તો બેલ આઇકોન દબાવજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્રીજા ફકરાની વાત કરીએ મિત્રો તો આપણે દરેક વિભાગમાં ત્રણ ત્રણ ફકરાની આપણે શરૂઆત કરેલી છે, તેથી ત્રણ ફકરા તમારે જોવાના, સમજવાના અને જવાબ આપણે મેળવવાના. શું તમે જાણો છો કે કરોળિયું એ જંતુ નથી, તેઓ વાસ્તવમાં પશુઓના એવા સમૂહથી સંબંધિત છે જેને આઠ પગ છે અને તેમાં ઝેર હોય છે. કરોળિયાઓ અનેક પ્રકારના છે, તેઓ પૂરા સંપૂર્ણ વિશ્વમાં રહે છે અને કોઈ પણ વસવાટમાં મળી જાય છે. એટલે કે નિવાસસ્થાન પર કરોળિયા હોય છે, ઘરમાં હોય, જંગલમાં હોય, બહાર હોય, કોઈ બંધ રૂમ હોય તેમાં પણ હોય. અંધારિયા સ્થાન તેનું પસંદ કરે છે, જેમ તમારું ઘર, નાની ઓરડી ઉપરાંત ભોયતળિયા પર ગણતરી થાય છે. કરોળિયાઓ ઘણા રસિક છે, કેટલાક પોતાના શિકાર પકડીને ખાવા માટે ઝાડ ગૂંથે છે, કેટલાક મોટા હોય છે જે ગરોળી અને ઉંદરોને પણ ખાઈ શકે છે. કેટલાક લોકો કરોળિયાથી ડરે છે કારણ કે તે કરડે છે, જોકે અધિકાંશ કરોળિયા અત્યારે ત્યારે જ કરડે જ્યારે તેમને લાગે છે કે તેઓ જોખમમાં છે, જ્યારે અધિકતર કોઈ પણ હાનિ નથી પહોંચાડતા. વાસ્તવમાં કરોળિયા મનુષ્યનો સહાયક છે કારણ કે તેમાંથી અધિકાંશ વંદા અને મચ્છર જેવા જંતુઓ દેખાય છે, તેઓ જંતુઓ ખાય છે, તેથી આપણા માટે ઉપયોગી પણ છે. વસવાટનો અર્થ, વસવાટનો અર્થ રહેવાનું સ્થળ, રહેવાની જગ્યા, જે આપણે વસવાટ કહીએ છીએ. આગળના પ્રશ્નની વાત કરીએ, કેટલાક કરોળિયા પોતાનો શિકાર કેવી રીતે કરે? પોતાના પર તેમના પર આક્રમણ કરીને, તેમના પર ઘસડીને, તેમના પર ઝાડમાં ફસાવીને. તો ઝાડમાં ફસાવીને તેઓ આ વસ્તુ એટલે કે કરોળિયાનો શિકાર કરે છે. આગળના પ્રશ્નની વાત કરીએ મિત્રો, કરોળિયા લોકોને સહાય કેવી રીતે કરે છે? વંદા અને મચ્છર જેવા જંતુઓ ખાઈને, કે તેઓ વિશ્વભરમાં રહે છે, તેઓ કીડા અને મકોડાને ખાઈને તેઓ શું કરે છે? આપણને મદદ કરે છે, કીડા અને મકોડા ખાઈને. ચોથા પ્રશ્નની વાત કરીએ, કરોળિયે કેટલા પગ હોય છે? તો આપણે આગળ જ જોયું કે કરોળિયાને કેટલા પગ છે મિત્રો. તો કરોળિયાને આઠ પગ હોય છે. કરોળિયાને કેટલા પગ હોય છે મિત્રો? તો કરોળિયાને આઠ પગ છે. છેલ્લો પ્રશ્ન જોઈ લઈએ મિત્રો. છેલ્લો પ્રશ્ન કયો છે? શું તમે જાણો છો કે કરોળિયો જંતુ નથી? તો જો કરોળિયા માટે કયું સ્થાન સાચું છે? કરોળિયો પોતાના શિકાર પર હુમલો કરે છે, કયું સાચું છે? બધા જ કરોળિયા ગરોળી અને ઉંદરને ખાય છે. કરોળિયાને અંધારી જગ્યા પ્રિય છે, આ વિધાન સાચું છે મિત્રો. આગળના ફકરાની વાત કરીએ તો આગળનો ફકરો જુઓ. સવાર સુધી નાની આવી ત્યાં સુધી અમે પોતાની એ વસ્તુ કાઢીને બહાર મૂકી દીધી, જે જૂની થઈ ગઈ હતી અને હવે તે ઉપયોગમાં નથી. પરંતુ જો હું ક્યારેય પણ બપોરે પાછી પાછો આવતો તો નાનીએ ઓસરીમાં છાયામાં નાના સ્કૂલ સ્ટૂલ ઉપર બેઠેલી પોતાની પંખો નાખતી શિબિર સ્ટવ પર ચા બનાવતી જોતો. આજુબાજુના બાળકો હોવાની નિશાની તેમના પોતાના ઘરેના ખાવાની વાનગી અથવા તેજાબ જેવા કટાક્ષ
મેં જ્યારે તેમને કાર વિશે પૂછ્યું ત્યારે તેમને કહ્યું હતું પહેલાં તોલો પછી વિચારો ત્યારબાદ બોલો. આવો એક કટાક્ષ કરતા હતા નાનીમાં. હું તેમને એવી મુદ્રામાં જોતો જે મેં તે ક્યારેય નથી જોઈ જ્યારે હું તેમની સાથે મોટો થઈ રહ્યો હતો. જ્યારે મેં તેમને કાર વિશે પૂછ્યું અહીંયા મેનો અર્થ કોણ, તો નાની પુત્ર પુત્રી કે લેખક, તો લેખક આ ફકરો લખેલો છે, મેં એટલે લેખક આવશે. મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ, નાનીનું કયું કામ વાર્તા સંભાળનાર સૌથી ઓછું પસંદ હતું, કે શિબિર સ્ટવ પર ચા, સાંભળનાર ને વાર્તા સાંભળનાર, કાર વિશે તોછડો જવાબ, કાર વિશે જે તોછડો જવાબ આપ્યો ને તે વિશે તેમને ગમ્યું હતું નહીં, કે નાની માને જ્યારે કહેવામાં આવ્યું તો એમને કાર વિશે કેવો જવાબ આપેલો હતો, તોછડો જવાબ આપેલો હતો અને એ તોછડો જવાબ તેમને ગમ્યો હતો નહીં. ત્રીજો પ્રશ્નનો જવાબ મિત્રો જોઈએ, તો જુઓ સવાર સુધી નાની બપોર પછી ક્યાં બેઠી હતી, ગેલેરીમાં કે ઓસરીની છાયામાં? તો મિત્રો બપોર પછી પાછો આવતો તો નાની ઓસરીના છાયામાં બેસેલા હોય છે. શિબિર સ્ટવનો ઉપયોગ થયો હતો ભોજન બનાવવા, પાણી ઉકાળવા કે ચા બનાવવા? તો જો અહીં આપેલું છે, શિબિર સ્ટવ પર ચા બનાવતા જોતો હતો. છેલ્લા પ્રશ્નની વાત કરી લઈએ, કાઢીને બહાર મૂકી દીધી હતી નો અર્થ શું, દૂર લઈ જવામાં આવી હતી, ધ્યાન કેન્દ્રિત કર્યું, પલટી દેવામાં આવી હતી કે સાફ કરી દેવામાં આવી હતી? તો મિત્રો તેનો જવાબ જે છે, દૂર લઈ જવામાં આવી હતી, કાઢીને બહાર મૂકી દેવી એટલે તેનાથી દૂર લઈ જવી. તો મિત્રો આ રીતે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, આપના અન્ય મિત્રો સુધી પહોંચાડો અને આપ એને નવોદયની તૈયારી સારી રીતે કરો તેવી શુભકામનાઓ. થેન્ક યુ વેરી મચ.